જય સ્વામિનારાયણ. કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું મારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. આજે આપણે બનાવવાના છીએ ચૂરમાના લાડુ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. લાડવા બનાવવા માટે અહીંયા આપણે ભાખરીનો લોટ લેવાનો છે. આમે કિલો જેટલો ભાખરીનો લોટ લીધો છે. આપણે 20 થી 25 લાડવા બનાવવા છે. કિલો ભાખરીનો લોટ અને 250 રવો લેવાનો છે. હવે આપણે આમાં 3 થી 4 પાવડા જેટલું તેલનું મોણ દેવાનું છે. લોટમાં બરાબર મોણ આપી દેવાનું છે. આ લોટ આપણે ગરમ પાણીથી બાંધશું. આપણે અહીંયા ગરમ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. હવે આપણો લાડવા માટેનો લોટ બંધાઈ ગયો છે. તો આના આપણે નાના નાના મુઠિયા બનાવી લેવાના છે. આવી રીતે આપણે નાના નાના મુઠિયા બનાવી લેવાના છે. બહુ જાડા નથી બનાવવાના. હવે આપણે આવી જ રીતે બીજા બધા પણ મુઠિયા બનાવી લઈએ. હવે આપણા બધા મુઠિયા બની ગયા છે. હવે આને આપણે તળી લેવાના છે. મુઠિયા બનતા હતા ત્યાં જ મેં તેલ ગરમ મૂકી દીધું હતું. હવે આને આપણે એક પછી એક તળી લેશું. મુઠિયા તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, જેથી મુઠિયા અંદરથી બહાર વ્યવસ્થિત ચડી જાય. મુઠિયાનો કલર આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તેલમાં તળાવા દેવાના છે. વચ્ચે વચ્ચે પલટાવી લેશું. હવે આપણા મુઠિયા એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આ જ સ્ટેજ ઉપર આપણે આને ઉતારી લેવાના છે. આવી જ રીતે બધા જ મુઠિયા તળી લેશું. આપણે આ મુઠિયા તળાય છે અને તળાઈ ગયેલા મુઠિયાને આપણે કટકા કરી લેવાના છે, એટલે ઠરી જાય પછી જ આને આપણે પીસવાના છે, ભૂકો કરવાનો છે. ચાલો હવે આપણે એના કટકા કરી લઈએ. આવી રીતે નાના નાના ટુકડા બનાવી લઈશું, જેથી ફટાફટ ઠરી જાય. હવે આપણે બધા જ મુઠિયા તળાઈ ગયા છે અને આપણે એના નાના નાના ટુકડા પણ કરી લીધા છે. હવે આને ઠરી જાય એટલે આપણે પીસી લેવાના છે. હવે આ મુઠિયા આપણા ઠરી ગયા છે, તો આને એક મિક્સર જારમાં નાખી આપણે પીસી નાખશું. હવે આપણે આને મિક્સર જારમાંથી કાઢી લીધું છે. તમે જોઈ શકો છો આવી રીતનું સરસ આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બીજા બધા મુઠિયા પણ પીસી લેવાના છે. હવે આપણું લાડવાનું ચૂરમું રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ઘીમાં ગુંદ તળી લઈએ અને ગોળનો પાક લઈ લઈએ. ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ગુંદ નાખી દેવાનો. ગુંદ ફૂટી જાય એટલે આપણે કાઢી લેવાનો છે.
લાડવામાં નાખવા માટે આપણે અહીંયા ડ્રાયફ્રૂટના ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. હવે આપણું ઘી બરાબર ગરમ છે. અત્યારે જ આપણે આમાં ગોળ ઉમેરી દઈશું. અને ગોળને બહુ પાક નથી આવવા દેવાનો. ઘીમાં ગોળ મેલ્ટ થાય એટલી જ વખત આપણે આને ગેસ ઉપર રહેવા દેવાનું છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે આ ચૂરમાની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. આને બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણો ગોળ બરાબર મેળ થઈ ગયો છે. બસ આ સ્ટેજ ઉપર આપણે આને ચૂરમામાં નાખી દેવાનો છે. હવે બરાબર મિક્સ કરી લઈએ ચૂરમા અને ગોળ ઘીને. મિત્રો, ચૂરમાના લાડુ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ આ રીતે બનાવીને ટ્રાય કરજો. હવે આપણું ચૂરમું, ડ્રાયફ્રૂટ, ઘી અને ગોળ બરાબર મિક્સ થઈ ગયું છે. તો ચાલો આના લાડવા બનાવી લેવાના છે. અત્યારે આપણે એને બીબામાં પાડશું. બરાબર ચૂરમાને ભરી અને બીબું પાડી દેવાનું છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા લાડવા આપણા તૈયાર થયા છે. તો તમે પણ ઘરે આ રીતે બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે. હવે તૈયાર છે આપણા ચૂરમાના લાડુ. જોતા જ ખાવાનું મન થઈ જાય એવા લાડુ બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.